ઓ ગાઈસ અને બીજા વિડીયોમાં થેન્ક યુ મને મળ્યા ઠીક છે હવે મને કોકે મને પ્લેલિસ્ટ બહુ તમારી બહુ હેલ્પફુલ જાય છે મને કોમેન્ટ કરો તો ઠીક છે એનું નામ તો typedef વાંચ્યું ને હું કોમેન્ટ કરતો ગાઈસ અને તમને એમ કહું કે પ્લીઝ મારી પ્લેલિસ્ટ જલ્દી શેર કરજો સ્કૂલ મિત્રો આવે કોલેજના ફ્રેન્ડ આવે બધા આવે શેર કરી દેજો બધાને કહેજો આખો ફૂલ કોર્સ હિન્દીમાં જ છે ઠીક છે લાઈક કરજો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન એમ સિલેક્ટ કરી દેજો ઠીક છે એટલું જ કહું તમે તમને 2013માં ફૂલ કોર્સ આપેલી યાદ નહીં તો 2013 પર પોઈન્ટર વેરિયેબલ 1 વેરિયેબલ 2 એનું એડ્રેસ પ્રિન્ટ કરવાનું હતું તો મને 2013માં ફોર્મેટ અમે તમને એવું કીધેલું જે સોલ્વ કરી મને કોમેન્ટમાં લેટ કરી દીધો હતો હવે એ કાલે એક જણા રિપ્લાય આવ્યો એક જણા કોડ મને મળ્યો એ કોડ આચો છે ઠીક છે જે વેબસાઇટ તમે વિડીયોમાં હોતો જોઈ લેજો આ કોડ તમારો આચો છે મેં એને આવતા હું ત્યાં આપેલું છે ઠીક છે એનું સોલ્યુશન હવે આવી ગયું છે 2017માં ઠીક છે જો ઇન્ક્લુડ આઈઓ સ્ટ્રીમ અને યુઝિંગ નેમ્સ પેરેસ્ટેડી આ વિડીયોનો એડર પાર્ટ છે ઠીક છે ઠીક છે ઇન્ડિપેન્ડન્ટ ઇન્ટીજર વેરિયેબલ 1 છે આપણે ડિફાઇન કર્યું છે ઠીક છે કેરેક્ટર વેરિયેબલ 2 છે એ કેરેક્ટરમાં આપણે વેરિયેબલ 2 આપ્યું છે અને એની સાઈડ આપણે આપી દીધી 10 ઠીક છે જઈ ગયું સી ઓફ એડ્રેસ ઓફ વેરિયેબલ 1 વેરિયેબલ ઠીક છે એડ્રેસ ઓફ વેલ 1 એટલે વેરિયેબલ ઠીક છે સમજી તો જે આપણે વેરિયેબલ નું એડ્રેસ હોય ને એ આપણે પ્રિન્ટ કરાવવાનું છે ઠીક છે કાઉન્ટ એમ્પરસેન્ટ વેરિયેબલ 1 ઠીક છે કાઉન્ટ એડ્રેસ ઓફ વેરિયેબલ 2 ઠીક છે કાઉન્ટ એમ્પરસેન્ટ આ છે ને એમ બાર છે ને આપણે લગાવવું ફરજિયાત છે આવું તો પછી તમને વ્યૂ છે કરી બતાવી કલમ જીલો ઠી આવી વેરિયેબલ 2 એન્ડર એટલે આપણે એક આ લાઈન પછી બીજી લાઈનમાં જવું હોય તો તમારે એન્ડરનો ઉપયોગ થશે ઠીક છે સોરી ગઈ તો સેમિકોલન આવી ગયું ને એન્ડર આવશે એને આવી ગયું એટલે એનો ઉપયોગ થશે ઠીક છે કઈ જોઈ લઉં એ સક્સેસફુલી રન થઈ ગઈ ઠીક છે તો ઈ અને એ છે એકી છે એમાં એડ્રેસ કહી દીધું ને વેરિયેબલ 1 નું એમાં એડ્રેસ આઉટપુટમાં આવી ગઈ એમાં એ રીતે આપણી ઇન્ટીજર વેલ્યુ છે ઠીક છે અને બીજું હતું કેરેક્ટર વેરિયેબલ 2 એટલે કેરેક્ટર વેરિયેબલ 2 માં ડિસાઇડ આવવાની છે બધી કેરેક્ટર જેવા સમજી લો include string using a namespace string જે બધું હેડર ફાઇલ છે ઠીક છે ઈટ બેની અંદર આપણે વેરિયેબલ 1 ઇન્ટીજર વેરિયેબલ 1 ડિફાઇન કર્યું કેરેક્ટરમાં આપણે વેરિયેબલ 2 ડિફાઇન કરીને આપણે સાઇઝ આપી દીધી 10 સાઇઝ આપી ઓકે પછી ઇન્ટીજર વેરિયેબલ 1 ડિફાઇન કરી દીધું ને કેરેક્ટર વેરિયેબલ 2 પણ ડિફાઇન કરી દીધી એની સાઇઝ આપી દીધી 10 બ્લુપ્રિન્ટમાં હવે સીઆઉટમાં આપણે હજી પ્રિન્ટ કરાવવું એ કરી દીધું એડ્રેસ ઓફ વેરિયેબલ 1 એ વેરિયેબલ ઠીક છે અને કાઉન્ટ વેરિયેબલ 1 ડન એડ્રેસ ઓફ વેરિયેબલ 1 વેરિયેબલ્સ ઠીક છે આપણે પ્રિન્ટ કરાવવાનું હતું આપણે આઉટમાં આવશે ઠીક છે તમને ખબર જ છે કાઉન્ટ વેરિયેબલ 1 એમ્પરસેન્ટ વેરિયેબલ 1 એન્ડ ઠીક છે આનો કેમ ઉપયોગ કરવાનો છે ઠીક છે વેરિયેબલ 1
વેરિયેબલ વન લખું કેમ મને કાઢે વેરિયેબલ વન નું એડ્રેસ પ્રિન્ટ કરાવવાનું હોય ને વેરિયેબલ વન નું એડ્રેસ તે લખવું પડે સી આઉટ એડ્રેસ ઓફ વેરિયેબલ ટુ સી આઉટ વેરિયેબલ ટુ એટલે વેરિયેબલ ટુ કેવી રીતે લખવું પડે આપણે એની એડ્રેસ પ્રિન્ટ કરાવવું છે તે પ્લસ યુનિટ તમને હું શીખવાડીશ જોઈ લેજો ઠીક છે યાદ કરીને તમને બતાવું છું જો હવે આવ્યું એનું એડ્રેસ ફાઇનલી એડ્રેસ ઓફ વેરિયેબલ વન એડ્રેસ પ્રિન્ટ કરીને આવી ગઈ અને એડ્રેસ ઓફ વેરિયેબલ ટુ 061F002 બધા વેરિયેબલ 2 નું એડ્રેસ હવે આ વેરિયેબલ 1 છે અને આ વેરિયેબલ 2 નું એડ્રેસ છે જોઈ લે જોયેલું તમને એકવાર ફરીથી સમજાવી દઉં આ બે હેડર ફાઇલ અને ઇન્ટ મેનીની અંદર આપણે ઇન્ટીજર વેરિયેબલ 1 ડિફાઇન કર્યું કેરેક્ટર વેરિયેબલ 2 ડિફાઇન કરી દીધું ઠીક છે આપણે એની સાઇઝ 10 આપી ઠીક છે કાઉન્ટમાં આપણે જે પ્રિન્ટ કરવાનું હતું પ્રિન્ટ કરાવ્યું સી આઉટ વેરિયેબલ 1 વેરિયેબલ 1 નું એડ્રેસ પ્રિન્ટ કરવાનું છે એ કરાવ્યું પ્રિન્ટ ઠીક છે એટલે મેં આ બીજી વખત કાઉન્ટ લખ્યું એનું એડ્રેસ પ્રિન્ટ કરવાનું પડશે એટલે આપણે લખવું પડશે એમ પછી કાઉન્ટ એડ્રેસ ઓફ વેરિયેબલ 2 એટલે આપણે પ્રિન્ટ કરવાની છે આ લાઈન પછી એનું એડ્રેસ આવું એના માટે મેં લખ્યું છે ઠીક છે એને એક પછી બીજી લાઈન address of variable 1 નું address of variable 2 variable ठीक है variable 2 નું address ठीक है પછી મેં તમને બેસ્ટ સમજાવું આનો ઉપયોગ નથી કરતો માની લીધો બેનો ઉપયોગ નથી કરતો બરાબર તો શું આવશે મને આમ બેનો ઉપયોગ નથી કરતો શું આવશે મેં કે અને મને એનો આન્સર કોમેન્ટમાં લખો ઠીક છે આન્સર આવવો જોઈએ કે ન આવવો જોઈએ આવશે તો શું આવશે ફટાફટ નીચે કોમેન્ટમાં કહો તમે 2 મિનિટનો ટાઈમ આપો ઠીક છે 2 મિનિટનો ટાઈમ 2 મિનિટનો ટાઈમ 2 મિનિટનો ટાઈમ સ્ટાર્ટ અચ્છા કે તમે કોમેન્ટમાં આન્સર લખી લીધો હશે એનો આન્સર આવશે હવે કંઈક આપણે આન્સર થયો એડ્રેસ ઓફ વેરિયેબલ 1 ત્યાં ક્રિએટ થાય આવી જાય ગાર્બેજ વેલ્યુ પ્રિન્ટ થઈ ગયો વેરિયેબલ 1 માં ગાર્બેજ વેલ્યુ ઠીક છે અને વેરિયેબલ 2 માં કેરેક્ટરની ગાર્બેજ વેલ્યુ થઈ ગઈ પ્રિન્ટ તે કહું સેન્ટર નહીં હજી ધ્યાનથી કરજો ત્યાં તમે આમાંથી એકાદા પ્રોગ્રામ તો એક્ઝામમાં પૂછાય છે તમે પછી એક્ઝામ દઈને આવો ને ત્યાં તમને કાંઈ ન હોય તમારા મનમાં ડાઉટ ન હોય એટલે એમ તમને બધું કરાવું છું આનો ઉપયોગ તમારે વિધાઉટ વિધાઉટ વેલ્યુ વિધાઉટ એમ્પરસેન્ટ વિધાઉટ વેલ્યુ અરે નથી લાગતો મેડમ વિધાઉટથી તમને યાદ રહી ગયું ને બસ 2 મિનિટ હા જો ડન બા તમને સમજાવી દઉં કે રમજ ન પડતી હોય ને તો મારા વિડીયોને 1 મિનિટ કહી દેજો ન સમજ પડતી હોય તો એને
એને વિડીયો છે ને રિવર્સ કરીને જોયો. વિડીયો જેટલી વખત તમે કરશો ને જેટલી વખત તમે વિડીયો કરશો ને રિવર્સ એટલી વખત તમને મજ પડશે. ઠીક છે, જ્યાં સુધી મત ન પડે ત્યાં રિવર્સ કરીને જોજો. ઠીક છે, હવે બીજા વિડીયોમાં મળશું. લાઈક સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન ઓન કરી. ગુડ બાય.